હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં। આજે આપણે બનાવીશું દેશી સ્ટાઇલ પાસ્તા। તો આજે આપણે ઇન્ડિયન સ્ટાઇલ પાસ્તા બનાવશું। આ પાસ્તા ખૂબ જ સ્વાદિષ્ટ બને છે અને એમને બનતા પણ વાર નથી લાગતી। પાસ્તા બનાવવા માટે હવે આપણે એક પેન લીધું છે। એમાં આપણે 2.5 કપ જેટલું પાણી નાખશું। હવે પાણીને આપણે ગરમ થવા મૂકી દઈશું। હવે આપણે તેમાં 1 ટીસ્પૂન નમક નાખી દઈશું। પછી તેમાં 1 ટીસ્પૂન જેટલું તેલ નાખી દઈશું। એ તેલ એટલા માટે કે આપણે જ્યારે પાસ્તા એડ કરીએ ત્યારે ચીપકે ઓછા, એટલા માટે। હવે અહીં પછી શું કે પાણી જો ગરમ થઈ જાય એટલે આપણે 1 કપ પાસ્તા નાખી દઈશું। અહીં મેં મેક્રોની પાસ્તા લીધા છે। પાસ્તા એ રવાના મળતા હોય છે અથવા તો ઘઉંના પણ મળતા હોય છે। આપણે પાસ્તાને મીડિયમ ગેસ ઉપર 7 થી 8 મિનિટ જેટલા ઉકાળી લેશું। આપણા પાસ્તા વધારે બફાય નહીં કે વધારે પડતા કાચા ના રહે, એનું ધ્યાન રાખવાનું। કેમ કે જો વધારે બફાઈ જશે કે કાચા રહેશે તો પણ તેમાં ટેસ્ટમાં ચેન્જ આવી જશે। આપણે જે પણ બ્રાન્ડના પાસ્તા લેશું તો તેના પેકેટ ઉપર જ લખ્યું હશે કે કેટલા મિનિટમાં બફાઈ જાય। કેમ કે એને અલગ અલગ બ્રાન્ડ હોય તો એમનો બફાવા માટેનો ટાઈમ પણ અલગ અલગ હોય, એટલા માટે। હવે આપણા પાસ્તા બફાઈ ગયા છે એટલે હવે આપણે એને એમાંથી પાણીને નીકાળી દઈશું। ત્યાં સુધીમાં આપણે શું કરશું કે પાસ્તાને કરવા માટે શું જોઈએ એમની જરૂરી બધી સામગ્રી લઈ લેશું। હવે અહીં આપણે 4 થી 5 કળી લસણ લીધેલું છે। 1 ટીસ્પૂન નમક લીધેલું છે। 1 ટીસ્પૂન હળદર છે। 1 ટીસ્પૂન જેટલું જીરું છે આખું। 1/2 ટેબલસ્પૂન જેટલું દળેલું જીરું। 1 ટેબલસ્પૂન લાલ મરચું પાવડર। 1 ટીસ્પૂન હિંગ છે। 2 ટેબલસ્પૂન ટોમેટો સોસ છે। 1 ટમેટું છે ક્રશ કરેલું। 1 લીલું મરચું અને 1/2 ગાજર। હવે આપણે વઘાર કરશું। એના માટે મેં અહીં એક પેન લીધું છે। એમાં આપણે 2 ટેબલસ્પૂન જેટલું તેલ લેશું। તેલ ગરમ થઈ જાય એટલે એમાં 1 ટીસ્પૂન જેટલું આખું જીરું નાખશું। જીરાનો કલર બદલાય એટલે આપણે ઝીણું કાપેલું લસણ પણ નાખી દઈશું। પછી એને 1 થી 2 મિનિટ જેટલું સાંતળવાનું। પછી આપણે મરચું કાપેલું નાખી દઈશું। હવે આપણે ટમેટું કટ કરેલું નાખી દઈશું અને ગાજર પણ નાખી દઈશું। થોડી વાર એને ચડવા દેવાનું। બહુ પણ વધારે પણ એને નહીં સાવ ચડી જાય એટલું નહીં કરવાનું મિક્સ, કેમ કે નહીંતર પછી ટેસ્ટમાં ચેન્જ થઈ જશે। હવે આપણે તેમાં નમક એડ કરશું। પછી હળદર એડ કરી દઈશું।
થોડી હિંગ એડ કરી દઈશું, પછી દળેલું જીરું એડ કરી દઈશું થોડું, પછી એમને મિક્સ કરી લેશું. થોડી વાર મિક્સ થવા દેવાનું. હવે આપણે એમાં લાલ મરચું પાવડર એડ કરી દઈશું. પછી આપણે ટમેટો સોસ એડ કરી દઈશું. અને હા, જો ટમેટો સોસ ના હોય તો ટમેટો કેચઅપ પણ ચાલે. હવે પછી તમને બંનેને મિક્સ કરી લેશું. હવે આપણે તેમાં બાફેલા મેક્રોની પાસ્તા એડ કરી દઈશું. હવે આપણે સારી રીતે તેને મિક્સ કરી લેશું. સાવ ધીમી ફ્લેમ પર કરવાનું, નહીતર એ ચીપકવાની થોડીક બીક લાગે આપણને. મિક્સ થઈ જાય એટલે કલર પણ ચેન્જ થવા માંડે, નહીતર જ્યારે એ બફાઈ જાય તો એ સાવ પાણી જેવા થઈ જાય. હવે આપણે પછી એને સર્વિંગ બાઉલમાં સર્વ કરી લઈશું. હવે સર્વિંગ બાઉલમાં એડ થઈ જાય પછી તેમાં થોડી આપણે ધાણા ભાજી પણ એડ કરશું. અને જો બાળકોને ખાવું હોય તો એના માટે આપણે ચીઝ પણ ઓપ્શનલ છે કે આપણે એડ કરી શકીએ. એનાથી થોડો વધારે અલગ જ ટેસ્ટ આવે છે. તો ફ્રેન્ડ્સ, હવે રેડી છે મેક્રોની પાસ્તા. મિત્રો, સમય કાઢીને તમે આ રેસીપી જોઈ એટલે તમારો ઘણો આભાર. આવતા વિડીયોમાં નવી રેસીપી સાથે પાછા મળશું. ત્યાં સુધી સ્વચ્છ રહો, સલામત રહો. અને જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરો અને મેક્સિમમ ફ્રેન્ડ સાથે શેર કરો. અને જો તમે આ ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી અવનવી વાનગીની અપડેટ્સ આપને સૌપ્રથમ મળતા રહે.